सीताराम दायरा ने केम छो मजा में अमे पण जो मजा में छीए तमे पण मजा में हसो एवी आशा साथे आज नो व्लॉग आए चालू करिए। तो स्वागत है नवा व्लॉग में। सवारना 7:30 जो उठाय छे अने हालो जो आपणे जावू छे वाड़िए बानने ने मूकवा। पछी जो के मारे वियावू है, काम छे मारे, हूँ काम से आगळ तमने कहीश। हालो जो आ मींडा से बेन भाई भाई तैयार थावा अने कोई निशाळे जावानी तैयारी करे, कोई वाड़िया जावानी तैयारी करे, कोई हाव आटा मारवानी तैयारी करे है का उमर आ भाई जा हाव आटा मारवानी तैयारी करे ई भणवा रे छे भणवा दऊ सांगलो सांगलो आम कहवाय हूं कहवाय आम जो आई हामू दो राम राम ने सीताराम के एक वार कही दे બપોર સુધી જાવ બપોર સુધી જવાનું છે સીતારામ ને જય શ્રી કૃષ્ણ હાલો વાડીએ જાવ સાહેબ તો બપોર સુધી કા હા ભાઈ મળ્યો છે દીદી ના નક કપ્પા કા ભાઈ હા સીતારામ જય શ્રી કૃષ્ણ હાલો દીદી જય શ્રી કૃષ્ણ જય સમનાયક વાહ ભણવા જવું છે તો ભણવા જવું દીદી ને વાડીએ પૂગી ગયા છે અને મારે વહી જવાનું છે ઘરે પાછું કારણ કે મારે જવાનું છે લસણ વાવવા એટલે લસણ ટ્રેક્ટરે વાવવા જવાનું છે આપણે ટ્રેક્ટરની ઓઈણી છે ઘરે પડી તમે દરેક વિડીયોમાં જોવો જ છો એટલે હું ટ્રેક્ટરનો જ ખાસ ધંધો કરું છું બરાબર એટલે મારે જવાનું છે લસણ વાવવા અને ભાઈ વહી ગયો દુકાને બા ને ભાવના બે અહીંયા રહે દા મંડી છે અહીંયા બુસ્કટ પહેરવા બટેટાની ટ્રાય કરી ટૂંકમાં પોર વાવ્યા હતા અમે પણ પોર જોઈ એટલી મજા નહોતી આવી આપણે સિમેન્ટની થેલી આવે ને સિમેન્ટની થેલી બાસ્કુ એમાં વાવ્યા હતા એટલે જોઈ એવા એને પાણીનું પૂરતું ન મળ્યું અને આ વખતે આપણે જમીનમાં આ રીતે પારા બનાવીને અને આ પારે ને આ પારે ત્રણ પારા વાવ્યા છે 2-2.5 કિલો બટેટા આખા જ વાવ્યા છે ઉગેલા ટૂંકમાં વાવવા પડે અને આવી રીતે વાવીને પછી આપણે પાઈ દીધું છે કાલ વિડીયોમાં લીધું હતું પણ બપોર થઈ ગયા હતા અને પવન બહુ હોવાથી અવાજ નહોતો આવતો એટલે આપણે પછી એમાં મૂક્યું નથી ટૂંકમાં કારણ કે પવનનો ઘોંઘાટ એટલો આવતો હતો ને એટલે પછી એ કટ જ કરવું પડ્યું એટલે આવું ઘણે ફેરું થતું હોય અમુક અમુક વસ્તુ અમારે બતાવવી હોય પણ પવનને લીધે કે એવું કંઈક ખરાબી આવતી હોય એટલે ન મૂકી શકતા હોય એટલે એ નથી મૂકી ગયું બટેટા કેવી રીતે વાવ્યા એ કારણ કે આખા જ બટેટા હતા અને ઉગલ એટલે આપણે દુકાનવાળાને કીધેલું જ હતું કે ભાઈ મારા હારે મારે વાવવા છે તમે મારા સારું ભેગા કરજો એટલે એને કટો આવ્યો હોય ને એમાં ઉગલ હોય ને એ બધા આપણા સારું ભેગા કરી રાખ્યા હતા તો 2-2.5 કિલો બટેટા હતા એ બધા જો આપણે અહીં વાવ્યા છે હવે કેવાક થશે તમે આગળ તો રોજ જોવાના છો વિડીયોમાં તો આપણે જ બટેટા અહીં વાવવાના છે બાકીનો તો જો આપણે ગુવાર છે જ અહીંયા એટલો પછી આ બધું આપણું શાકભાજી છે આ બધું ના એ વાલ છે પછી કોબી છે એ તો બધું તમે જોયેલું જ છે અને આપણે નીંદવાનું કામકાજ હાલે ત્યાં જરાક તમને બતાવું કારણ કે કાલ પવન બહુ હોવાથી હે ને એમાંય નહોતું હરખું બતાવી ગયા જો આપણે કોબી પણ હવે મસ્ત થઈ ગઈ છે હવે આમ કાયદેસર દળિયું મંડશે બંધાવા હવે ટૂંક સમયમાં જ ગાજર એ જો મસ્ત થઈ ગયા છે આ ગાજર છે
ગાદરી મીંડા છે બે હવા, એટલે હજી ખવાઈ એવા તો નથી, ત્યાં ખવાઈ એવા થાય વાર લાગશે એને, એટલે એ પછી આપણે આ બીજી વાર વાવેલી કોબી આ પણ એક ક્લાસ થઈ ગઈ છે. અને અહીંથી ટૂંકમાં વધારે ખડ હતું આ બધું મરસીની પસાટથી, આમાં મરસીમાં એમાં નહોતું બહુ. આ પછી આપણે જો ડુંગળી એટલી વાવી છે, એ છે જો ડુંગળી પણ આવી થઈ ગઈ છે, ડુંગળીનું બીજ વાવેલું હતું, એટલે આ ડુંગળીમાં એટલું ખડ હતું, આ ટૂંકમાં આખા ઝાડવાની લાઈન રહી ને એમાં બધે ખડ જ હતું. જા કાલે આપણે લેતા હતી અને હવે રહ્યું છે એદા એટલું. જા આપણે આ લીલું લસણ છે, રહ્યું છે જાય આપણે એટલું, આ ઓલું એટલું અને અહીંયા એટલું, એટલે લગભગ બપોર થાય લેવાઈ જાય. કાબા બપોર થાય લેવાઈ જાય ને, પછી બપોરે તો ઘરે વીએ છું ને. હું તો નહીં આવું કારણ કે હે હા બપોરે ભાઈ આવે ને એને ભેગા પછી વીએ છીએ. તો આમાં જો કાંઈ વાવેલ તો બધું હતું પણ આ બરી ગયું છે. આ ડેમનું પાણી ઓરફોલો જઈ શરૂઆતમાં બહુ વરસાદ હતા, બહુ વરસાદ અતિશય વરસાદ હતા ને, એટલે તઈ આપણે છે ને અહીંયા પાણી આવી ગયું 5-6 ફેલે, કારણ કે માંડવીમાં બધે પાણી જ હતું, એટલે એ બધું પાણી આવ્યું ને એના ભેગો ટૂંકમાં બિયારો આવ્યો છે. અને કાંઈક પછી આપણે આમાં બધે કાપ પાથરો તો કાબા લાગટ આ ડેમની કાળી માટી આવે ને, કાળી માટી એ કાપ લાગટ પાથરેલ હતો ને એની હિસાબે થોડોક બિયારો આવ્યો હોય, એટલે એમ ખડ ટૂંકમાં આપણે વધુ છે, બીજું કાંઈ છે નહીં. તો હવે જો તમે તમારી રીતે સા પાણી ને એવું પી લીજો, હે નથી લેવા આમ તો આજ કોણ બનાવે કા. હાલો તો હું જાઉં છું હવે, હાલો તો મારે જવું છે હવે ઘરે, ટ્રેક્ટર ને એવું બધું તૈયાર કરવી, વહીણી તૈયાર કરવી. તમે બપોરે પછી વીએ છો ને કે રાખો છો મોબાઈલ અહીં, હે ના ના હા સવાનો ડેરો થાય કા, કાંઈ નહીં હાલો તો હું લેતો જાઉં છું. આપણે વહીણી ને એવું બધું તૈયાર કરવું છે, એ કરી લઈએ. આમ તો જો કે લસણ 10-11 વાગ્યા પછી જ ચાલુ થતું હોય વાવેતરનું, એટલે મોડા જાય તો હાલે ખરા, અત્યારે 8 તો વાગવા આવ્યા છે. હજી ઘરે જાઉં પછી બધું જોડાય અને ભરતભાઈ આવવાનું છે, એવું છે બધું. હાલો તો આપણી ગાડી છે તૈયાર, આગળ બેહીન કીક મારી એટલી જ વાર, હાલો જવા દે ઘરે. અહીંયા નરેશભાઈ લસણ વાવી છે, જાય પાછળ લસણ રહ્યું અને અહીંયા ટ્રેક્ટર. તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા પાણી કરી લઈ. તો આ લસણ છે, લસણ ભાંગેલી કર્યું પડી છે, જાય એટલું આ 14-15 વીઘાનું વાવવાનું છે, તો વાવેતર ચાલુ છે. અહીં ટ્રેક્ટર ને વહીણી બધું પીડ્યું છે, એ આમ વાવવાનું ચાલુ કરી દીધું છે. 6-7 ઉથલ વરી ગયા. હાલો બપોરાનું ઠાણું થઈ ગયું છે, બપોરા કરી લઈ. એ બધા તો મીંડા છે તૈયારીઓ કરવા બપોરાની. ગાય બપોરાની ફૂલ તૈયારીઓ હાલે છે, અડધા બેસી ગયા ને અડધા બેઠા છે એવું હાલે છે. જાય બધા મીંડા છે બપોરા પાણી કરવા, જામ જોઈ લો તમે છે ને જમાવટ કાંઈ ઘટે નહીં. હો હાલો બધા ખાવા ખાવા, હાલો ભાઈ માંડો કરવા. આ ગવાર નું શાક છે. હા બાપા કેમ છે? મજા બાપા મજા હે, જમવા બેસી જાવ. તમે ખાઈ લીધું? કઈ ખાઈ નહીં એવું છે. હા જો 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 દીકુડા જો રમે. ગવાર નું શાક છે, ઘઉં ની બાજરા ની રોટલી છે. આ ભાઈ નું વવાય, આ ભાઈ નું વવાય.
અચ્છા નરેશભાઈ હીરાપરા આપડા જૂના પાડોશી કઈક જાવું એની ઘરે આપડે અમારા જૂના પાડોશી અને આપણું જે જૂનું મકાન હતું ને એ આ ભાઈ જ રાખ્યું હે નરેશભાઈ જીતાભાઈ ને અપા છે અપા છે અપા આ દાદા ને દઈ જો દાદા ને જો હાલો તો બપોરા નું રાણું થઈ ગયું બપોરા પાણી કરી લે તમારા બધાને બપોરા પાણી કરવા હોય તો હાલો ગાય ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે હાલો તો બપોરા પાણી કરી લે ચા પાણી રામભાઈએ બનાવ્યા છે અને કેવાક બનાવ્યા રામભાઈએ હે રામભાઈ 18-1 નો બનાવ્યો કે 18-1 નો કઈ ઘટે નહી સાંભળ દેવો સાંભળ દેવો સીધી હરી રહી જવું ભાઈ એવું હરી ઉભા રહી જવા અમારા રામભાઈ છે રામભાઈ ની મોજ જો લસણ વાવવાનું કામ ચાલે છે એમપી ના માનસો છે રોટલો ખાવો મૂંગ ની દાળ કા બનવાની ના માનસો બળવાની ના હો મોટું દેખાય છે કે નથી દેખાતું કામ કોઈતું છે એક મહિના નું આવું છે રેતી ફેરવા પાણી પી ને હવે કરી દઈ પાછું ચાલુ આ ભાઈ મીંડો જો બે ગયો સીટે એટલે ભાઈ મને શીખવાડ નઈ મને શીખવાડે એમ ભરે ગઈ પેટી જો લસણ ગાવા ગયો વાગી ગયા છે 7 અને જો આપણે ઘરે વીવા છે હવે લસણ જે વાવતા હતા ત્યાં વવાઈ ગયું છે જાય ટ્રેક્ટર ને બધું મુકાઈ ગયું છે વ્યવસ્થિત અને જો બા ને આ બધા બેસી ગયા છે એ વાહ લેવા દીકુડાઈ રમે હા ગોલો ખાધો ગોલો ખાધો હાલો તો આપડે નાહીતો જવાનું છે વાડીએ ભજીયા ના પ્રોગ્રામ માં આપડે આગળ નાહીતો લઈ અને પછી જવાનું છે વાડીએ ભજીયા ના પ્રોગ્રામ માં